હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? જો તમે તળેલું ખાઈને ઘણું બધું અલગ અલગ ફાસ્ટ ફૂડ ખાઈને જો કંટાળી ગયા હોય તો પહેલાં યાદ આવે ડેલી કોર્સ ડીશ. તો આજે આપણે બનાવીશું ડેલી કોર્સ ડીશ, મતલબ સિમ્પલ એવા વેજ પુલાવ બનાવી લઈશું અને સાથે આપણે વઘારેલી છાશ બનાવી લઈશું. મતલબ વઘારેલી છાશની સાથે સર્વ કરીશું. હવે વેજ પુલાવ બનાવવા માટે સિમ્પલ બધાના ઘરમાં રૂટીન આ વેજ પુલાવ બનતા હોય છે. તો એક ચમચી અહીંયા મેં ઘી ગરમ કરવા માટે મૂક્યું છે અને થોડા એવા સૂકા મસાલા જે આવે છે એ આપણે એડ કરી દઈશું. લવિંગ, એલચી અને આ જે ચક્રફૂલ છે અને એક તમાલપત્ર, થોડું એવું જીરું એડ કરી દઈશું અને કડી પત્તા. થોડું એવું સતળાય એટલે ગાજરને આ રીતે મોટા થોડા ટુકડામાં મેં કટ કરેલા છે એડ કરી દઈશું, કારણ કે પહેલાં આમાં ગાજર એડ કરીશું અને જે હાર્ટ વેજીટેબલ છે એ પહેલાં એડ કરી દઈશું ને ત્યાર પછી આપણે ટામેટાં એડ કરીશું. થોડું એવું સાતળી લઈશું. હવે આ ટમેટાં પણ આની અંદર એડ કરી દઈશું અને આ કેપ્સિકમ, મતલબ જે એકદમ હાર્ટ હોય જે વેજ એને પહેલાં એડ કરવાના છે અને બાકીનાને પછી. એટલે પહેલું થોડું સતળાઈ જાય ત્યાર પછી ઓલા જે એકદમ નરમ હોય છે એને સતળાતા બિલકુલ વાર નથી લાગતી. હવે આ રીતે આને થોડું એકદમ હાઈ ફ્લેમ પર સાતળી લઈશું ને થોડું આપણે નમક એડ કરી દઈશું. ધાણા જીરું અડધી ચમચી એડ કર્યું છે, સ્વાદ પ્રમાણે જ નમક એડ કરવાનું છે ને ત્યાર પછી આને એકદમ સરસ આપણે સાતળી લેવાના છે અધકચરા. અને ત્યાર પછી આદુ અને મરચી એની પેસ્ટ છે એ પણ એડ કરી છે. અહીંયા હું સ્પાઇસી એવા થોડા ચટપટા એવા વેજ પુલાવ બનાવવા માગું છું. તમે જો સ્પાઇસી ઓછું ખાતા હોય તો આ જે ગ્રીન ચીલીની પેસ્ટ છે એ થોડી ઓછી એડ કરવીને સામે આપણે એક લીંબુનો રસ એડ કરી દઈશું અને હવે આ બધું આપણે બરાબર મિક્સ કરી દઈશું. હવે અડધી ચમચી થોડી ખાંડ પણ એડ કરવી ને આ છે પુલાવનો મસાલો, તો એક ચમચી મેં અહીંયા પુલાવનો મસાલો એડ કર્યો છે ને બરાબર આને આપણે ચલાવતા રહીશું. એકદમ થોડી એવી સુગંધ આવે, મસાલા બધા બરાબર સતળાઈ જાય ત્યાર પછી થોડી એવી હળદર એડ કરી દઈશું અને બરાબર આ રીતે સાતળી લઈશું. હવે આ વેજીસ છે બરાબર સતળાઈ જાય ને ત્યાર પછી આપણે બે આ વાટકા ભરીને અહીંયા પાણી એડ કર્યું છે. શા માટે? કે મેં જે પુલાવ બનાવવા માટે જે ચોખ્ખા જે ભાત લીધેલા છે એ આ એક વાટકો ભાત લીધેલા છે. તો એક વાટકો કોઈ પણ વાટકા તમે તમારા માપથી જો ભાત ભરતા હોય એ વાટકીનું માપ લેવાનું છે. મતલબ એક વાટકી ભાત હોય તો સામે ડબલ પાણી એડ કરવાનું છે ને બરાબર આને બોઇલ કરી લેવાનું છે. ત્યાર પછી જ આમાં આપણે ભાતને ઉમેરીશું અને ભાત પણ મેં અડધો કલાક મિનિમમ પલાળીને રાખ્યા છે અને એકદમ સરસ ચોખ્ખા પાણીથી ધોઈ લીધેલા છે. હવે ભાત આમાં પાણી ઉકળી જાય ત્યાર પછી આપણે એડ કરી દઈશું. અને આ ડેઈલી કોસ્ટ જો તમે પુલાવ બનાવવા માંગતા હોય ને, તમે પણ બનાવો જ છો, પણ તમે કઈ રીતે બનાવો છો એ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો આ રીતે ન બનાવતા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે અહીંયા મેં બાસમતી રાઈસ લીધેલા છે અને આ તમાલપત્ર જે અંદર આપણે એડ કર્યું હતું એને આપણે બહાર કાઢી દઈશું. બાસમતી રાઈસમાં એકદમ સરસ ખીલેલા એવા પુલાવ બને છે. હવે આ જે પાણી છે ને એ બરાબર આપણે ઉકળવા દેવાનું છે ને ઉકળે ને ત્યાર પછી આપણે ઢાંકણ બંધ કરીશું. અને આ ટાઈમ પર છે ને આપણે પુલાવનો પાછો થોડો એવો મસાલો એડ કરી દઈશું, કારણ કે અહીંયા થોડા સ્પાઇસી થોડા ચટપટા એવા હું પુલાવ બનાવું છું. તમે જો મીડિયમ સ્પાઇસી ખાતા હોય તો તમારી રીતે આ મસાલા બધા એડ કરવાના. હવે આ બરાબર આપણે એકદમ સરસ ઉકાળી લઈશું ને ત્યાર પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરીશું. અને અહીંયા છે ને ફૂલ ફ્લેમ પર માત્ર એક જ વિસલ થવા દેવાની છે ને તરત જ ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે. તો હવે આ ફ્લેમ આપણે બંધ કરી દઈશું ને સીધું જ પ્રેશર કાઢી અને આપણે કુકરનું ઢાંકણ ખોલી દઈશું. એકદમ તૈયાર છે આપણા ચટપટા એવા સ્પાઇસી વેજ પુલાવ. જો એકદમ સ્મોકિંગ થાય છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય. અને આપણે આને સર્વ કરી લઈશું વઘારેલી છાશ સાથે.
હવે અહીંયા છે ને આપણે કુકરની એક વિસલ વગાડેલી, પણ તમે જો એકદમ ખીલેલા આના કરતાં પણ એકદમ ખીલેલા બનાવવા માંગતા હોય તો એક પણ વિસલ વગાડવાની નથી. જ્યારે પ્રેશર ફૂલ ભરાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને તરત જ કુકરને ખોલી દેવાનું છે. અહીંયા છાશને મેં વઘારેલી છે, એ રેસીપી એડ નથી કરી. જો જોઈ હોય તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો, તો ફરીને હું આ વઘારેલી છાશની રેસીપી મૂકી આવીશ. હવે સાથે પુલાવની સાથે આપણે સર્વ કરી છે વઘારેલી છાશ. અહીંયા મોસ્ટ કઢી અને પુલાવ સર્વ કરવામાં આવતા હોય છે, પણ મારા ઘરમાં આ રીતે હું બનાવું છું ને એકદમ ટેસ્ટફુલ સિમ્પલ સોબર ડેલી કોસ્ટ ડીશ વેજ પુલાવ બને છે. જો રેસીપી ગમી તો શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.